नहीं खेड़ूत भाई जे होय ते કહો રા। अरे महाराज जो हमारा हैया ने बात तुमने जनावशो तो तुम्हारा दिल ने वो मोटो आघात लागशे महाराज। માટે તમે અમારા હૈયાની વાત સાંભળવી રહેવા દો महाराज। अरे नहीं खेड़ूत भाई जे होय ते सत्य કહો રા। तो સાંભળો महाराज હું નથી કહેતો મારો ભાઈ પણ નથી કહેતો પણ આ સમસ્ત પોકરણગઢની પ્રજા આ પોકરણગઢની રૈયત આપને વાંજ્યા ખાય છે महाराज। માટે અમે વાંજ્યાના શબ્દોના પુસ્તક માની અવળાફળની વાત આ महाराज। अरे खेड़ूत भाई तेरी बात करो छ खेड़ूत भाई मार तो लासा लक्ष्मी ने आवे सगुना कण निकरे तो वाजो केवी रीते कहेवाव छ खेड़ूत भाई केवी रीते कहेवाव। अरे महाराज તમારે લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી છે તે વાત તો સાચી છે महाराज। પણ જેવી રીતે ચકલીનો માળો તેને પણ નાના નાના બચ્ચા હોય અને જ્યારે પાખો આવે તે પણ ઉડી જાય છે દીકરી તો એક પારકી થાપણ છે महाराज। કાલે બનાવશો તો સાસરે વઈ જશે પછી આ પોકરણગઢની રૈયત છે આ પોકરણગઢની રાજગાદીનો વારસદાર તમારે કોઈ પુત્ર તો નથી ને महाराज। अरे खेड़ूत भाई कदाच હું મૃત માં જાય ત્યારે મારા પોકરણગઢના રાજ કોણ સંભાળશે। अरे એટલો જ નહીં પણ મારી આ પોકરણગઢની રૈયતને કોણ સંભાળશે। अरे खेड़ूत भाई हाँ महाराज कदाच जो बैरों को बबलो अरे लुल्लो का लगड़ो है को पण पुत्र हो नहीं तुम्हारी आ पोकरणगढ़नी राजगादी संभाळो कोड़ा। हाँ महाराज अरे मेरा प्रधान जी महाराज आ खेड़ूत भाई ने सारा विना हम कोई राम जी महाराज। अरे खेड़ूत भाई काल सवार प्रकाश कमे अवावनी करवा जतो विरा काल सवार हो તમારા દે ન વિરા ન। भले महाराज जय हो महाराज जय हो। ए भाई हाँ भाई હવે જોડવા નથી છૂટા જવા દેવા છે। हाँ भाई એવું કરીએ છૂટા જવા દઈએ ખંભે લઈ લે તું હરધુરી ખંભે લઈ લે હું બળદ લઈ લઉં ભાઈ।
પ્રધાનજી હા તમારી આ પિંગલગઢ નગરીમાં શું ચાલી રહ્યું છે આપણી પિંગલગઢ નગરીમાં શું તેને શાંતિ કરી રહ્યું છે અને આવું ચાલવું જોઈએ પ્રધાનજી આવું જ ચાલશે હે પ્રધાનજી હા. આજ મારા પિંગલગઢમાં એક નાનું બાળક હોય ને એક નાનું બાળક હોય ને એ પણ સાવધ થઈને ફરે છે પ્રધાનજી હા બાપુ હે પ્રધાનજી હા હાજ હાજ અમારા પિંગલગઢના ઢોંગરે કોઈ કાળી કોયલ બોલતી હોય એવું મને લાગે છે હાજ આજ મારા આ પિંગલગઢમાં કોઈ કાળા માથાનો માનવી આવવાનો હોય એવું મને લાગે છે આજે તમારે ચોકી ફેરા કરવા પડશે ભલે બાપુ હે પ્રધાનજી હા અરે કાન ખોલીને સાંભળી લ્યો ભલે કદાચ કોઈ અંદર આવી ગયું ને હા તો આ તલવાર તમારી સગી ન થાય હા બાપુ हरि आज पोकरण गढ़ तेरे घर बचा लिया